હાજો બાંધનારો તમે જાજા પેલો પૈહા નાના કરે પેલો યાદ કરે. અત્યારે તો પૈહાની જે એટલી આપદા છે ને કોઈ વાત જ એટલે જાણી જ જેમ પૈસા માંગુ જ નહીં. એ બધી પોલિટિક નીકળવાની એટલે કહે છે પૈહા રીતે પોય પપ્પો આખી ને ડેડી આખી પૈહા નહીં તો લોલો આખી ને ડોહલી આખી માટે ભજન કરી લે કીર્તન કરી લે ભક્તિ કરી લે એક રીતુનો માનો સમય હોવાની કુલિક તોની વારો ભાઈ તેથી કોઈ આપણી ઇજ્જત ન કરે. લોકો કારુણા કેરતી વાત કરે હે કેમ કારુણા ફોન કરી મે જવાનો હાજર वो फोन करे એટલે કોણ હતે પૂછે જ નહીં કુલિક વાળો હા પૂછે કા ટાઈમ તું કોણ કોતી તે પૂછ. એટલે જીવન ની અંદર કહે છે દાખલ થાય કે જેદી આપણો જન્મ હોય ને તેદી નામ ના રહી ભાઈ એ તો નામ પાડવામાં આવે ફલાણી બેન ફલાણો બાબો મરી જાય તેદી આપણા નામ ના રહે. મયત બાર ક્યાં કાઢું ના આવે. અને આ જમલું આપણે લઈ આવીએ ને આ છઠ્ઠી ના દિવસે એનું માપ નથી રહેતું. મરણ થઈ જાય તે દિવસે આપણું કફન નું માપ નથી રહેતું. આટલું લાંબુ કફન એમ નથી કહેતા. દુકાનમાં જાય એટલે કફન આપી જ દે. અને આ જબલું લાવે જબલુમાં ખિસ્સો આવતો નથી. મરણ થઈ જાય તે દિવસે કફનમાં ખિસ્સો આવતો નથી. વચગાળાની જિંદગી ખિસ્સાની મળી અને ખિસ્સા માટે શું કરવાનું તે આપણે ઉપર આધાર રાખે હે. એટલે આપણે ધનારૂપા આપણા પિતૃનો યાદ કરવા પડે.